અમારી ચેનલ ઔષધિવાલામાં આપણી ભારતીય જીવનમાં કેટલીક ઔષધીય ઔષધો ખૂબ જ લોકપ્રિયતા પ્રાપ્ત કરી છે. આવા ઔષધમાં હળદી, આમળા, સૂંઠ, મરી, પીપર, ગળો વગેરે અનેક વનસ્પતિઓનો સમાવેશ થાય છે. આ ઔષધોનો ઉપયોગ ઘણા જ પ્રાચીન કાળથી થતો હોવાથી તેના પરિણામ વિશે શંકાને કોઈ સ્થાન જ નથી. અમારી આ ચેનલ મારફત આવી જ વનસ્પતિ તથા તેના ઉપયોગ વિશેની માહિતી આપવાનો પ્રયત્ન કરેલ છે. તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો. અડદ અને હિંગનું ચૂર્ણ દેતવા પર તેનો ધુમાડો મોંમાં લેવાથી હેડકી બંધ થાય છે. સૂંઠ અને ગોળને ગરમ પાણીમાં નાખી તેને પીવાથી હેડકી બંધ થાય છે. ગોળના પાણીમાં સૂંઠ ઘસી થોડે વારે સૂંઘવાથી હેડકી બંધ થાય છે. થોડી હળદર પાણી સાથે ફાંકી જવાથી હેડકી બંધ થાય છે. દૂધમાં સૂંઠ ઉકાળીને તેના ટીપા નાકમાં નાખવાથી હેડકી બંધ થાય છે. સરગવાના પાનનો રસ પીવાથી હેડકી બંધ થાય છે. શેરડીનો રસ પીવાથી હેડકી બંધ થાય છે. જાયફળને ચોખાના દ્રાવણમાં પીરસીને પીવાથી હેડકી બંધ થાય છે. સૂંઠ અને ગોળને ગરમ પાણીમાં નાખવાથી હેડકી બંધ થાય છે. ગોળના પાણીમાં સૂંઠ ઘસી થોડે વારે સૂંઘવાથી હેડકી બંધ થાય છે. ગાયનું દૂધ ઉકાળીને પીવાથી હેડકી બંધ થાય છે. તુલસીનો રસ 10 ગ્રામ અને મધ 5 ગ્રામ ભેગું કરી પીવાથી હેડકી બંધ થાય છે. જીરું ખાવાથી હેડકી બંધ થાય છે.